सब्सक्राइब करो आ चैनल ने। સાહેબ જી મિસિસ ગોલીવાર સાહેબ જી કોણ જાણે મેં આજે સવારના પોરમાં કોણનું મોનું જોઈ લીધું કે મારી આખી સવાર બગડી ગયેલી છે એમ સવાર બગડી ગઈ છે આઈ એમ વેરી સોરી બટ ડોન્ટ વરી હું છાતી ઠોકીને કહું છું મારી છાતી ઠોકીને કહું કે મારે લેર તમારી આખી રાત સુધરી જશે શટ અપ ટેમુલ ગધેડા જો છે તું પણ ગમે તે બોલ્યા કરે આખો ટાઈમ જોની લીલી આ ટેમુલ છે ને તે આપણા વાળે કઈ પ્રેઝન્ટ લાવેલો છે આપી દેજો આપી દે આવી જા આવી જા વેલ પેઇન્ટિંગ છે એમ ઇન્ડિયન છે પણ શું વાત છે રિયલી આઈ એમ ટેલિંગ યુ કોઈ નાસિક દેવલાલીનો પેઇન્ટર છે આ ઉપર લખ્યું ને તે પેઇન્ટિંગનું નામ હે આમચે ફાર ચાંગલે કાંકરે એટલે કાંકરી ને નીચે છે તે આર્ટિસ્ટનું નામ બાય દત્તારામ દાંડેકર નાસિક નાસિક ડાર્લિંગ મને આપણું હનીમૂન યાદ આવી ગયું હા કેમ આ કાંકરી જોઈ ને નહીં અમ લોકો હનીમૂન પર ગયેલા દેવલાલી વાયા નાસિક એટલે પણ જેમી ડાર્લિંગ આઈ કાકરીની સાઈઝ જરા વધારે પડતી મોટી નથી લાગતી યુ આર રાઈટ એ નાસિક વાળાની સાઈઝ આપણા મુંબઈ વાળાઓ કરતા દોઢી હોય તમે હનીમૂન પર ગયા હતા જોયું નહીં નહીં તો બી ઝડપટી લટકતી હોય કાકરી ઉપરથી નીચે વેલ કાલ સ્ટાઈલ અરે બસ બસ અરે બસ થઈ ગયું ટેબલ ચાલ હવે નીચે જા સાહેબજી કેમ ભીયા સાહેબજી ચાલ નીકળ ચાલ ઓ જીમી ડાલી મમ્મી તું આવી ગયો મમ્મી તમે આવી ગયા મમ્મી હું બહુ ખુશ થયો કે તમે મારા ઘેરે આવ્યા હું ખરેખર તમને કેવું છું શું છે હા હા એક મિનિટ મમ્મી જેવા બહાર વાગ્યા ને કે હું સમજી જ ગયો કે તમે આવી ગયા હશો એટલે બેંકમાં બધું કામકાજ છોડીને હું તમને મળવા આવી ગયો અરે શું છે મમ્મી આ મારા ફ્રેન્ડ છે ટેમુલ સ્ક્રુવાલા સ્ક્રુવાલા મિસ્ટર સ્ક્રુવાલા મને લાગે છે કે મેં તમને કેતે જોયલા છે અરે વાહ મને જો તમે એક સવાલ પૂછો ગઈકાલે સદના તમે રાનીબાગ ગયેલા નહીં કાઈ કારણ કે હું ગયેલો એટલે બીજું કઈ નહીં પણ સદન તલ ગધેડા જેવો છે મમ્મી હું તમારો સામાન ઉપર લઈ જાઉં છું કે ઓકે એક જ મિનિટ લાવો આ કાકરી પેઇન્ટિંગ આપો આ કેન્ટીનનું પેઇન્ટિંગ આપો લાવો આ છે ને તે તમારા મમ્મીના ડોલિયાની સામે લટકાવજો સમજો ને આખી રાત એવન જોયા કરશે તો એની આંખે ઠંડક પડશે એમ બસ હું મન કર તો બોલું કેમ પછી હું શું કરો તમે મિસ્ટર સ્ક્રુવાલા તમે પન્નેલા છો નહીં મેં ટ્રાય ચાલુ છે મારી તો પછી તમે આ હેવી સરનેમ કાઈ રાખી મારો ફાધર પન્નેલા ને કરીને ઓ એટલે આ તમારી પ્રોફેશનલ સરનેમ છે નહીં પ્યોરલી ફંક્શનલ ડન સ્ટુપિડ માનસ લાગે છે મને ઓ માય ગોડ કમાલ છે સાલી ગરડી ગોરી લાલ લગામ ડોસી ફટ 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 ઉપર ચડી ગઈ માને કોઈ તેમોલ સ્ટુપિડ ઓકે ચાલ હું નવા જાઉં ઓકે આખું ઘર મને ઉકીને ચાલી ગયો પેલો ડુખોડોની માઈની સાથે ગયો આ નવા ચાલી ગઈ આપણે તો ગેસ્ટ ઓફ ઓનર અખલા ગેરમત છે કઈ નહીં ચાલો તમે બાન નું ખોલવા કેવું ને કમાલ ના છો બાન નું ખોલવા કેવું અંદર થી હિસાબ મારીને ઉભા રહેલા છે અરે ગધેરા જેવો છે તું તદ્દન મેઇન ડોર ખોલ મેઇન ડોર હા બરાબર ચોખવટ કરો ને હું આ બાન ના આગળ ઉભો રહ્યો આ જ ખોલી નાખો ને સ્વાભાવિક છે મેઇન ડોર છે ભાઈ કોણ હે કોણ હે કોણ હે ના લાયક સર ઘડી ઘડી ખોટતા ટાઈમે ફટ ઘંટી માર કોણ હે સારા કોણ હે પોસ્ટમેન ઓહો મિસિસ ગોલીમાર પોસ્ટમેન છે પોસ્ટમેન હા પોસ્ટમેન છે તે શું લાયો છે એક પાર્સલ લઈને આવેલો છે તો સાઈન કરીને લઈ લે લાવ કિડર કરને કહે નીચુ નીચુ નખો ગયો આ બે પ્રસૂતિ ગ્રહમાંથી આવેલો લાગે ચાલો ટેમુલ સ્ક્રુવાલા ઇસમે હસને ક્યાં ક્યાં સ્ક્રુવાલા બોલાતા સ્ટોપી રાસ લાવ હેલો સાહેબ આપકા પાર્સલ હા મિસિસ ગોલીમાર પાર્સલ આવી ગયેલું છે હા અરે કોથી આવ્યું પોસ્ટ ઓફિસ માંથી મોકલનારનું નામ કેમ ઓહ હેપી હોમ ઇન્ડસ્ટ્રીઝ ગાઝિયાબાદ યુપી ઓબરે તેમુલ હું આવું છું ઓબરે અરે શું થયું તેમુલ શું લાગે છે તને શું હશે અંદર હા વાઇન ગ્લાસ હશે કે જ્વેલરી હશે વાઇન ગ્લાસ તો નહીં જોય અરે નહીં ગધેડા કારણ કે વાઇન નો વાસ નથી આવતો ને તું ઓબરે નહીં હું અંદર થી જઈને કાટલ લેવ અરે નહીં કાટલ શું હું ખોલી કરું ચાલ લાવ નહીં ખોલી બી નાખી અરે આ ને તું સંભાળ છે અરે બાપરી જાય છે ઓ બાપરી શું કીધું તે ઓબરે મને જોવા દે કે તૂટવાનો અવાજ આવ્યો શું નહીં તૂટવાનો અવાજ આવ્યો નથી એટલે ધેટ મીન વાઇન ગ્લાસ નથી હા જોઈએ જોઈએ તું જોની શું છે અંદર ઓ માય ગોડ જોવા દો
ઓ બાપરે આ તો બધા ફોટા છે મારા નાગા ઉઘાડા ફોટા છે. નહીં નહીં આ નહીં જોવાય તમારાથી, આ બી નહીં જોવાય. ઓ માય ગોડ આ બી નહીં જોવાય, મૂકી દો બધા. ના આ ગોડ, ઓ માય ગોડ, આ આ તો મારાથી બી નહીં જોવાય. એવું તો શું છે જે મારાથી નહીં જોવાય? જરા જોઉં. નહીં નહીં ના. ઓ માય ગોડ, આઈ જો તૈમૂર. તમે હસો ના, તમે હસો ના, પ્લીઝ તમે હસો ને. આઈ એમ ફીલિંગ એમ્બેરેસ્ડ. એમ યુ આર ફીલિંગ એમ્બેરેસ્ડ? તો પછી તે ખોલ્યું શું કામ? મેં નથી ખોલ્યું, હું તો અહીંયા પકીને ઉભો રહેલો. તમે અંદરથી ધસી આવ્યા, પકી પાડ્યું, ખેંચાતા નીકળી છે, વટે છૂટી ગયું ને. પછી તમને શું આવે, હું શું કરું? જૂઠું ના બોલ, તે પહેલાથી બધું છોડી દીધેલું હતું. નહીં એવું કંઈ નથી, જલ્દીથી બંધ કરી નાખો. બોસ આવે તેની પહેલાં કે લફડા થઈ જશે બધા. અહીંયા આગળ મૂકી દેવાનું. મૂકી દેવાનું છે શું? બધું મૂકી દેવાનું છે. એ બોલ, સાચું બોલ, તું મારી બહેની સાથે શું કરતો હતો? બસ સાચું કહું છું. સર અપોન માય ગોડ, સર અપોન યુ. મેં કંઈ નથી કીધું. બસ હું તદ્દન નિર્દોષ માણસ છે. હું તો શાંતિથી પકી ન ઉભરેલો. એવા નદરથી જસી આવ્યા, ખેંચાતા નીકળી છેવટે છૂટી ગયો. ખાલી હશે તારી ભાઈ. નહીં જીમી, એકચ્યુઅલી એમાં વાક તૈમૂરનો નથી, બધો વાક મારો જ છે. ઓ, તો તમે કબૂલ કરો છો કે જે બી તૈમૂર બોલ્યો તો બધું સાચું છે કેમ? હા, બોલે બોલ. એટલે તને યાદ છે આપણે પેલી એડવર્ટાઇઝમેન્ટનો જવાબ આપેલો ને? હા, એ લોકોએ આપણને મુંબઈમાં એજન્ટ બનાવી દીધા જ. ઓહો, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. નો નો કોંગ્રેચ્યુલેશન્સ જીમી, એ લોકોએ આપણને આના એજન્ટ બનાવી દીધા જ. શું? એવા નાગા ઉઘાડા ફોટા પોસ્ટમાં મોકલ્યા છે? બસ બસ, આ તો કંઈ નથી. આવજો આવજો, આ તો એક સાથે તંતન તે બી ઝૂલાની ઉપર. હવે તમે જ મને કહો, કાંઈ તન જણા ઝૂલા પર પોતાનો બેલેન્સ કેમ રાખતા હશે? અરે તારું મોનું બંધ કર. અરે બચ્ચાઓ, શું જોશ? ફોટોગ્રાફ્સ જોશ? કોણનો ફોટોગ્રાફ્સ છે? લગનના? નહીં નહીં, લગનના નથી. તો પછી? લગન પછીના છે. લગન પછીના એટલે હનીમૂનના? હા, પણ અમારા હનીમૂનના નથી આ મમ્મી. તો પછી કોણના? અમે તૈમૂરના. હો, ડબ્બો ભરીને ફોટોગ્રાફ્સ છે એટલે તૈમૂરના ફેમિલીના હશે ફોટોગ્રાફ્સ ને? તમે બેસો, હું કહું. બસ તમારા મમ્મીને કહેવું ને, કાંઈ મારું ફેમિલી નહીં હોઈ શકે. એમાં ત્રીજો જણ તો નેપાલી છે. સાલો મમ્મી મમ્મી, હું તમને સમજાવવા મમ્મી. એકચ્યુઅલી વાત એમ છે ને કે આપણો તૈમૂર બોય સ્કાઉટ છે, એટલે બોય સ્કાઉટની કેમ્પમાં એ જે બધી જાત જાતની કસરતો કરે છે ને, આ તેના ફોટોસ છે. ઓહ, અરે વાહ, તમે બોય સ્કાઉટમાં જાઓ? ખરેખર તમારા જેવા માટી દાવો હોય તો કોમનું નામ રોશન થઈ જાય. તમારા મમ્મીના ભેજામાં ઉતારો કે આવા કામથી નામ રોશન નહીં થાય. જે નામ થોડું બન્યું હોય તે ભેસકા ભૂત થઈ જાય. રિયલી એમ તેની જો મોનું બંધ રાખ. જોવની મિસ્ટર સ્ક્રુવાલા, મારી છે ને પ્રેસમાં ઘણી ઓળખાણ છે. હા, તમારો જે બી ફેવરિટ ફોટો હોય ને તો મને કહી દેજો, હું છપાવી દેવસ. બોલો જાઉં, તમને કયો ફોટો ગમે છે? આય તંજન ઇસકાપુર છે તે. એમ શું કરે છે મમ્મી? આ ફોટો પેપરમાં નહીં અપાય. કઈ નહીં અપાય? મેં ના કહ્યું ને, આ ફોટો પેપરમાં નહીં છપાવાય. કઈ નહીં છપાવાય? મશીન ગરમ થઈ જાય. અરે બધે તું તારું મોનું બંધ કરી, તું કઈ વચ્ચે તાવ તાવ કર્યા કરે જાખો થાય. નહીં નહીં મમ્મી, જો વાત એમ છે ને કે આ ફોટો જરા આઉટ ઓફ ફોકસ થઈ ગયેલો છે, તો એને જરા ટચઅપ કરાવવો પડશે. હા, જો તૈમૂર, તું હમણાં છે તે એક કામ કર, જો નીચે જા. હા, ને સ્ટુડિયોમાં જઈ ને આ ફોટો જરા ટચઅપ કરાવી લાવ. આપણી બેંકમાં સ્ટુડિયો નથી ને ડાર્કરૂમ બી નથી ને? કઈ નહીં, પણ હમણાં લંચ ટાઈમમાં ઘેરે જાય ને તો સ્ટુડિયોમાં જજે ને આ ફોટોને ટચઅપ કરાવી લાવજે. ગુડ ગુડ આઈડિયા, પણ એક્સક્યુઝ મી, આજે હું લંચ ટાઈમમાં મારો ઘેરે નથી જવાનો. અરે તો જો જવાનો હોય તો જજે, પણ તારે ફોટોને ટચઅપ કરાવી લાવજે. પણ આજે નહીં જવાય ને, કારણ કે આજે તો હું લંચ ટાઈમમાં બધી ગલગાજોની મીટિંગ એટેન્ડ કરવાનો છું હું. ઓહો, તો સત્તાનાનું સુન્નું. અરે તમે ગર્લ્સ ગાઈડમાં જાઓ ને, તે તો તમે આ ફોટા બતાવી દેજો કે બોય સ્કાઉટમાં તમે કેવી કેવી કસરતો કરો છો. કે એમાંથી જો એકાની કસરત જો એ લોકોને ગમશે ને તો એ લોકો બી કરી નાખશે.